હેલો મિત્રો, આજે હું તમને સાઉન્ડ ઇફેક્ટ દેવાનો છું. જે તમે કોમેડી વિડીયો બનાવો ને એમાં ઉપયોગમાં આવે એ સાઉન્ડ ઇફેક્ટ. તો એન્ડ લગીને વિડીયો જોજો, મજા આવશે. તો મિત્રો, આ એક વેબસાઇટ છે. આ વેબસાઇટમાં તમે જાઓ એટલે તમને અલગ અલગ પ્રકારના સાઉન્ડ ઇફેક્ટ મળે છે. કોમેડી વિડીયોમાં તમારે જે સાઉન્ડ ઇફેક્ટ કામ આવે એવા ઇફેક્ટ આમાં મળી રહ્યા છે. અને ખાસ કરીને કોમેડી વિડીયોનું આ એક ઇફેક્ટ એવું હોય છે કે હર ક્રિએટર એને કોમેડી વિડીયોમાં રાખે છે. એ પણ ઇફેક્ટ અહીંયા જ છે. અને આ એન્ડમાં હું તમને આ વેબસાઇટ આપી દઈશ, એટલે કે આ વેબસાઇટ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તમે જાજો. So you playing Minecraft? What be this? What be this? What be this? Jesus. What be this? What be? What you know about rolling down in the deep when your brain goes numb? You can call that mental freeze when these people talk too much, but this shit is slow motion. Yeah, I feel like it. ઘણા બધા સાઉન્ડ ઇફેક્ટ છે, તમે જોઈ શકો છો તમારી નજરની સામે. કેમ કે આટલા બધા આમાં સાઉન્ડ ઇફેક્ટ છે. એમાંથી તમે ગમે એ સાઉન્ડ ઇફેક્ટ ડાઉનલોડ કરી શકો છો. અને બધા જો તમારે સાઉન્ડ ઇફેક્ટ ડાઉનલોડ કરવા હોય તો પણ કરી શકો છો. એટલે કહું છું, જલ્દીથી પહેલાં આ એક વેબસાઇટમાં જાઓ, સાઉન્ડ ઇફેક્ટ લ્યો. અને આ એક મારી નવી ચેનલ છે. આમાં હું તમને આવી માહિતીને એવું જ આપતો રહીશ, એટલે તમારે વાંધો ન રહે વિડીયો બનાવવામાં. તો પહેલાં તમે જાઓ અને આ વેબસાઇટમાં જાઓ અને સાઉન્ડ લ્યો. તમારા પ્રકારના સાઉન્ડ છે. તો જલ્દીથી જાઓ આ વેબસાઇટમાં. કેમ કે આ વેબસાઇટ બહુ સારી છે. કેમ કે નાનો ક્રિએટર હોય એ આમાંથી જ ફેમસ થશે. હું પણ આમાંથી જ ફેમસ થાઉં છું. ઘણા લોકો એમ કહે કે કોમેડી વિડીયોના આપણે ઇફેક્ટ ક્યાંથી લઈ આવવા, રેકોર્ડિંગ ક્યાંથી લઈ આવવા. તો એ બધા રેકોર્ડિંગ તમે આ વેબસાઇટમાંથી લઈ આવી શકો છો. તો જલ્દીથી જાઓ આ વેબસાઇટમાં. અને આ વેબસાઇટની લિંક મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મેં આપેલી છે. અને મારી બીજી એક વાત સાંભળો કે આ મારી નવી ચેનલ છે, ટાર્ચ વિરાજ રાણપરિયા નામની એક નવી ચેનલ છે. એને સબસ્ક્રાઈબ કરી દેજો. આમાં હવે હું આવી રીતે અવનવા વિડીયો લઈ આવીશ, અવનવી ટ્રીકની સાથે વિડીયો લઈ આવીશ. કારણ કે અવનવી ટ્રીકની સાથે વિડીયો લઈ આવીશ એટલે તમારા વિડીયો વાયરલ થશે. તો તમારે હજી આવી અવનવી ટ્રીકો જાણવી હોય તો પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, પછી વેબસાઇટમાં જાઓ અને તમે પણ